તું આટલી બધી તારી મેલડી ને માનસ, તને દુઃખ પડે તો તારી મેલડી આવે? અમારી માથે કોઈ દી એટલું દુઃખ પડ્યું નથી, અને જો પડે ને તો આંખ માંથી આહુડું સૂકીને હેઠે ધરતી ઉપર પડે ઈ પેલા મારી માં મેલડી આવે, એટલો અમને એની ઉપર વિશ્વાસ છે ભાઈ. અને તેથી મારી મેલડીએ કીધું કે વિધાતા એક વાર કીધું ને બીજી વાર કહું, ત્રીજી વાર કહીશ નહીં. મારી મેલડીના ત્રણે જ હુકમ હોય, ત્રીજો બોલ ન હોય. હે ત્રણે હુકમ ને ત્રીજો બોલ પૂરો થાય. અને ઓલો દેવી પૂજક હાથમાં પાણી લઈને આમ અંડલી છાંટે ઈ પેલા ઈ બાળકનો જીવ લઈને મારે મૃત્યુ લોકમાં જવાનું છે. અને જો મૃત્યુ લોકની માલિપા ઈ આત્માને લઈને ન જાવ ને તમે મને એનો આત્મા ન પાછો આપો, અને જો આખા ઇન્દ્રના દરબારને ભડકે ન બાળી દઉં તો પહેલી વાર રવિવાર ભરવા જોતો કોકની હારે, ભાડાના પૈસા પણ મારી પાસે. આજ એના પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે ધંધા પોણી, એના પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે ધંધા. આજો રે હંગા કાલ હવારે દાડો ઉગ તારી મેલડી જોડે હાવ હાચી ખમા કહું, ચૈતર ઉતરી જાય ને વૈશાખ મહિનો બે, અને વૈશાખ મહિનો ઉતરવાનો ટાઈમ થાય અને તારી મેલડી નો દુનિયાના પંથક માંથી ટવકો લાવતી મોજે કા તારું દેરું કરો. મારો મેલડી માં ફૂલવાડી માં ફૂલ વેણવા જો તો રે, મેલડી માં ફૂલવાડી માં ફૂલ વેણવા જો તો રે. પછી હોમો પડતા પેલા વિચારજે એક વાર, નોમ લેતા પેલા વિચારજે એક વાર. હું તો ભૂલી જઈશ મારી એ આંસુ માં એટલી તાકાત છે, ગોડા દુનિયાની શક્તિ કોઈ તમને રોકી નહીં કે કદાચ જે મારા થઈ જાય ને એના તો ગોડા જગતમાં થવાના બહુ જે મેલડી ના બન્યા એકલા જ પડે. કેમ મારા થઈ જાય ને પછી એના બીજાના થવાનું મને માતાને ગમતું નહીં. હા કે દુઃખ હોય ને ત્યારે તો આખી દુનિયા દાંત કાઢે, કેમ કે આ દુનિયા કાયમ દુઃખ દેવા બેઠી છે, પણ એને ખબર નહીં હોય કે મારી પાછળ સુખનો સાગર લઈને મારી માં મેલડી બેઠી છે.